જે પણ ગાયનું માંસ ખાય છે ને એને કોઈ દિવસ નરકમાંય જગ્યા નથી મળતી, એટલો દંડ આપે છે. તો ખાવાની કાંઈ પણ તાણ છે, કેટલું ખાવાનું છે તો તમને ગાયનું માંસ ખાય એ પાપીના પેટના કહેવાય, પાપીના પેટના કહેવાય. એટલે ગાયની વેદના ભરેલું આ ગીત છે. એટલે બીજે ક્યાંક આ ગાતા હતા બીજા રાગમાં, તો મને એમ થયું કે હું પણ આ ગાઉં, એટલે ગાયનું ગીત ગાઉં છું. રે હું તો ગોકુળની ગાવડી, ગાયને વેચી તો ભલે ને વેચી, કસાયો વાડે મેલવી નહોતી રે. રે હું તો ગોકુળની ગાવડી, કસાયો વાડે મેલી તો ભલે ને મેલી, કરવત મેલવી નહોતી રે. રે હું તો ગોકુળની ગાવડી, કરવત મેલી તો ભલે ને મેલી, ઘેસે સડાવી નહોતી રે. રે હું તો ગોકુળની ગાવડી, ઘેસે સડાવી તો ભલે સડાવી, થાળીમાં પીરસવી નહોતી રે. રે હું તો ગોકુળની ગાવડી, થાળીમાં પીરસી તો ભલે ને પીરસી, મોંમાં મેલવી નહોતી રે. રે હું તો ગોકુળની ગાવડી, મોઢામાં મેલવી નહોતી રે. રે હું તો ગોકુળની ગાવડી, મોઢામાં મેલી તો ભલે ને મેલી, મા મને કેવી નહોતી રે. રે હું તો ગોકુળની ગાવડી, મા મને કીધી તો ભલે ને કીધી, સાંડલો કરી પૂંજવી નહોતી રે. રે હું તો ગોકુળની ગાવડી. જો આ ગીત ઉપર એક મસ્તનું જબરજસ્ત મતલબમાં સોંગ મેં તો એમનેમ જ ગાયું છે, કેમ કે ખાલી એમનેમ રેકોર્ડિંગ કર્યું છે. આની ઉપર જો મસ્તીનું સોંગ જો ગાયું હોય ને પણ અડધા ખાતા હોય ને એનો આ ગીત સાંભળે ને તો એ ન ખાય.